जिहवे पिबा स्वा मृत में तदेवा गोविंद दामोदर माधवेती गोविंद दामोदर माधवेती गोविंद दामोदर माधवेती। बोलो श्रीमद् भागवत भगवान की जय। पूज्य बाप जीना चरणों में वंदन नमस्कार। सौने वंदन जय श्री कृष्ण। शैलेश रामशंकर भाई दवे ने विनंती करू के पूज्य बापजी ने पुष्पमाला अर्पण करी आशीर्वाद प्राप्त करे। सुखदेव स्वरूप पूज्य बापजी ने पुष्पमाला अर्पण करी आशीर्वाद प्राप्त करे। एवज अरविंद भाई अर्जुन भाई जोशी ने विनती करूँ कि अपना इष्टदेव कृष्ण भगवान ठाकर महाराज परमात्मा ने पुष्पमाला अर्पण करी अने एमनी पासेथी भगवान पासेथी आशीर्वाद प्राप्त करे। गंगास्व भानुबेन परशोत्तम भाई વિશાલભાઈ જયશ્રીબેન ચંદુભાઈ પૂજ્ય માતાજીને પુષ્પમાળા અર્પણ કરી અને એમની પાસેથી આશીર્વાદ મેળવે। નેત્ર યેન ત્વયા ભારત તૈન પૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ વ્યાસ નારાયણાય નમઃ નમસ્કારાન નમસ્કરોમિ। ओम सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। श्रीकृष्ण चंद परमात्मने नमः। पुष्पमालां समर्पयामि नमस्कार। अन्य बहनों माताजी ने पुष्पमाला अर्पण करी आशीर्वाद मेलावशे। સ્ટેજની પાછળ કોઈ પણ આમંત્રિત મહેમાનોને વિનંતી કે ત્યાં કોઈ પોતાનું વાહન ગાડી પાર્ક ન કરે, ત્યાં વ્યવસ્થામાં મુશ્કેલી પડે છે। વિદ્યા વિવાદાય ધનમ મદાય શક્તિ પરેશામ પરિપીડનાય ખલસ્ય સાધો વિપરીત મેતજ જ્ઞાનાય દાનાય ચ રક્ષણાય। પૂજ્ય બાપુના ચરણોમાં વંદન। આ સૌને વિનંતી પ્રાર્થના કે કથા સમય દરમિયાન સૌ પોતપોતાના સ્થાને બેસી રહે। સાંજે કૃષ્ણ જન્મોત્સવ ત્યારે પણ કોઈ ઊભા ન થાય, અવિવેક ન કરે, તો બધાને ફરી નમ્ર વિનંતી કે આપ આપણા સ્થાન કે બેસી રહીએ। પૂજ્ય બાપજીના ચરણમાં વંદન। સૌને જય શ્રી કૃષ્ણ। બોલે બાલ કૃષ્ણ લાલ કી જય। સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ। શ્રી સરસ્વતે નમઃ। શ્રી સદગુરુ પરમાત્માને નમઃ। ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ। વંશી વિભૂષિતકરાન નવનિર્દાભાત પીતાંબરા અરુણ બિંબ ફલાધરોષ્ઠાત પૂર્ણેન્દુ સુંદર મુખાર અરવિંદ નેત્રા કૃષ્ણાત્ પરમ કિમપિ તત્ત્વમહં ન
जाने वक्रतुंड महाकाय सूर्य कोटि सम प्रभ निर्विघ्नं कुरु मे देव सर्व कार्येषु सर्वदा या कुंदिन्दु तुषार हार धवला या शुभ्रव स्त्रावृता या वीणा वरदंड मंडित करा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर प्रभुति भीर देवे सदा वंदिता सामां पातु सरस्वती भगवती निशेष जाड्यापहा गुरु ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे नमः करारविन्दे नपदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तं वटस्य पत्रस्य पुटेशयानं बालं मुकुन्दं मनसा स्मरामि श्रीकृष्ण गोविन्द हरे मुरारी हे नाथ नारायण वासुदेव जिहवे पिबस्वामृतमे तदेव गोविन्द दामोदर माधवेति विक्रेतु कामं किल गोपकन्यां मुहुरारिपादार पितचित्तवृत्तिं दध्यादिकं मोहवशादवोच गोविन्द दामोदर माधवेति गृहे गृहे गोपवधो कदम्बां सर्वे मिलित्वा समवाप्ययोगं पुण्यानि नामानि पठन् नित्यं गोविन्द दामोदर माधवेति सुखं शयानां निलये निजेऽपि नामानि विष्णौ प्रवदन्ति मर्त्यां ते निचितं तन्मयतां व्रजन्ति गोविन्द दामोदर माधवेति जिहवे सदैवं भज सुन्दराणि नामानि कृष्ण शमनोहराणि समस्त भक्तार्ति विनाशनानि गोविन्द दामोदर माधवेति सुखावसाने इदमेव सारं दुःखावसाने इदमेव ज्ञेयं देहावसाने इदमेव चाप्यं गोविन्द दामोदर माधवेति श्रीकृष्ण राधा वर गोकुलेश गोपाल गोवर धननाथ विष्णु जिहवे पिबस्वामृतमे तदेव गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति गोविन्द माधव स्तोत्र
प्रेम थी पाठ जे करे दामोदर दया दाने सेजे गौलोक संचरे सेजे गौलोक संचरे। बोलिए श्री गिरिराज धरण की जय, श्री गोवर्धन नाथ की जय, श्रीमद भागवत भगवान की जय, श्री व्यास नारायण भगवान श्री सुखदेव जी महाराज की जय, श्री परीक्षित जी महाराज की जय, श्री हनुमान जी महाराज की जय, सदगुरु देव की जय। गोविंद जय जय गोपाल जय जय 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 राधा रमण हरि गोविंद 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 जय जय गोविंद जय जय गोपाल जय जय गोविंद जय जय गोपाल जय जय राधा रमण हरि गोविंद जय जय राधा रमण हरि गोविंद जय जय सीता रमण हरि राघव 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 जय जय गोविंद जय जय गोपाल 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 जय जय माधव मुकुंद हरि गोविंद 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 जय जय गोविंद जय जय गोपाल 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 जय जय गोविंद बोलो हरि गोपाल बोलो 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 गोपाल बोलो गोपाल बोलो केशव बोलो केशव बोलो माधव बोलो माधव बोलो राघव बोलो राघव बोलो ओम नमो भगवते वासुदेवाय नमः ओम नमो भगवते वासुदेवाय नमः ओम नमो भगवते वासुदेवाय नमः ओम सत्यम परम धीमहि। बोलिए श्री वामन नारायण भगवान की जय। कपिल भगवान ने जेम वामन भगवान नो पण बाल चरित्र नथी, सात वर्ष नो स्वरूप बाल स्वरूप प्रगट थयो। ब्राह्मण ने धनुष आपे त्यारे ब्राह्मण पण प्राप्त थाय छे, અને ઉપનયન સંસ્કારથી સંધ્યાનો અધિકાર મળે છે, ગાયત્રી મંત્રનો વેદ ભણવાનો સનોય, પછી બ્રહ્મચારી કહેવાય। બ્રહ્મચારીએ 25 વર્ષ સુધી ગુરુ ઉપાસના કરવાની હોય,
દાભ્યામ જાય તે દ્વિજ બીજા બીજી વાર જન્મ થાય એટલે દ્વિજ પહેલાં માતા પિતાથી જન્મ અને બીજો જનોયથી જન્મ અને બીજા જન્મમાં મા બાપ કોણ ગાયત્રી માતા છે અને સૂર્યદેવ એના પિતા છે સૂર્યની ઉપાસનાથી આરોગ્યની વૃદ્ધિ થાય શરીરમાં તેજ વધે ગાયત્રી ઉપાસનાથી બુદ્ધિ પ્રબળ થાય છે વૈષ્ણવોનો જન્મ બ્રહ્મ સંબંધી થાય પક્ષી પણ દ્વિજ કહેવાય કારણ કે પહેલાં ઈંડા હોય પછી સેવા અને બચ્ચા બને એટલે પક્ષીનો બીજો જન્મ જીવનમાં દીક્ષાગુરુ મુખ્ય છે શિક્ષાગુરુ અનેક સંસ્કાર ગુરુ પણ ખરા પણ દીક્ષાગુરુ એ મુખ્ય છે જનો આપ્યા પછી આજે કહેવાય જનોય છે ને જન્મે ત્યારે બ્રાહ્મણ પરંતુ જનોયથી ભૂદેવ પૃથ્વીનો દેવ બને જનોય બ્રાહ્મણને છન્નું પર્વની અને સૂતરની જનોયનો અધિકાર છે છન્નું આટા એમાંથી ત્રિતાર કરી એમાં વેદો જ્યારે જનોય બળેવને દિવસે જનોયનો વિધિ હોય એની પૂજાનો જનોયનો પાટોત્સવ પતિતોત્સવ આપણે જે દેવની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હોય એક વર્ષ પછી ફરી વખત એનો પાટોત્સવ રાખવામાં આવે પણ પાટોત્સવ એટલે શું પતિતોત્સવ આપણે દરેક જઈને દેવ પાસે દેવી પાસે આપણા પાપો ધરીએ પ્રભુ અમારા પાપ ક્ષમા કરજો અમારા પાપ ક્ષમા આપીને લઈ લો તેથી અમને મલિનતા આવે દેવમાં એટલે ફરી પાછી એની એ મલિનતા દૂર કરવા જેમ શરીરથી સ્નાન કરીએ ને એમ મંત્રોક્ત યજ્ઞથી દેવને ફરી પવિત્ર કરવામાં એના પરથી પાટોત્સવ નામ પડ્યું પવિત્ર ઉત્સવ પતિતો ઉત્સવ જનોય વર્ષે બ્રાહ્મણો પૂજા કરી અને એ જનોયનો પાટોત્સવ છન્નું પર્વની બ્રાહ્મણને સૂતનને 84 પર્વની ક્ષત્રિયને અને રેશમની જનોય 72 પર્વની જનોય વૈશ્યને અને ઊનની જનોયનો અધિકાર અને જનોય 25 ગાયત્રી મંત્ર અત્યારે જે તે બોલવા માટે શાસ્ત્રોની આજ્ઞા નથી બોલે તો એમ કે કલિયુગ છે ભલે જે લેતા હોય ગાયત્રી મંત્રનો ઉચ્ચાર પણ થતો મોટેથી થતો નથી આવડે ની ત્યાં સુધી હોઠ એટલે બ્રાહ્મણ જનોય આપે ને ત્યારે જે ગુરુ બન્યા હોય દીક્ષા ગુરુ એ વર્ષે એમની પાસે જાય અને એ બાળકને પૂછે કે તે વર્ષ દરમિયાન કેટલા ગાયત્રી મંત્ર કર્યા આ તો આપણે અને બ્રાહ્મણને ખ્યાલ લઈએ એમ કે શીખ લેવા આવ્યા ને જનોય દેવા 12 મહિનાની જનોય લઈને આવે બાળક ગાયત્રી મંત્ર પણ ભૂલી જાય છે એટલે માતા પિતાથી લઈને અપીલ કે જ્યારે જનોય દેવડાવો પછી દરરોજ બાળકને તમે જમવા આપો ને ત્યારે કે બેટા બે ગાયત્રી મંત્ર બોલ ભલે એ મોટેથી બોલતો હોય ગાયત્રી મંત્ર બોલે ને એ મંત્ર દીક્ષિત મંત્ર છે એને કાનમાંથી અંદર રેડાયો છે એને પાછો જાગૃત કરવાનો છે દીવો બળે પણ ક્યારે આપણે દિવેલ પૂરીએ તો એ મંત્રરૂપી દિવેલ એ મંત્રને પૂરવાનું છે સંધ્યા અર્ઘ હજી નાનો હોય ન આપે તો કાંઈ પણ પછી 7 વર્ષ પછીની ઉંમરથી જનોય દેવાની હોય
આમ તો 11 વર્ષ પછી જનોઈનો અધિકાર નથી રહેતો, પણ બ્રાહ્મણ હોય એટલે આપણે દઈ દઈ 11 વર્ષ સુધીમાં 7 થી 11ના ગાળામાં જનોઈ આપવી જોઈએ. અને અહીં બ્રાહ્મણોની વધુ સભા એટલે આ બધી વાત વિસ્તારથી કહું છું. પણ ત્રિકાળ સંધ્યા તો ગાયત્રી મંત્ર તો ઠીક, ગાયત્રીનું સ્વરૂપ એ સાકાર સ્વરૂપ દિવસમાં 3 વાર જુદું જુદું છે. સવારનું ગાયત્રી સ્વરૂપ કેવું છે, હંસની પર માં બેઠા છે હંસવાહિની. ગાયત્રીમ ત્રક્ષરામ બાલામ સાક્ષસૂત્ર કમંડલમ રક્તવસ્ત્રામ ચતુર્ભક્તામ હંસ વાહન સંસ્થિતામ બ્રહ્માણી બ્રહ્મ દૈવત્યામ બ્રહ્મલોક નિવાસિની આવાહ્યામ્યહં દેવી માયાંતિ સૂર્યમંડલા આગથ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી સંદસા માતં બ્રહ્મયોની નમોસ્તુતે. આવો સુરેશભાઈ, બ્રાહ્મણને સવારે ગાયત્રી મંત્ર જે છે ને એ હંસવાહિની, એને રક્તવસ્ત્રો ધારણ કર્યા, થોડી વાર રક્તવસ્ત્રો ધારણ કર્યા છે. સવારે બ્રહ્મા પૂજન કરે છે આ ગાયત્રીનું, કારણ કે જેના તેજથી જેમની શક્તિથી બ્રહ્મા સૃષ્ટિનું સર્જન કરે, વિષ્ણુ ભગવાન પાલન કરે અને શિવ સંહાર અથવા લય પમાડે જગતને, અને એ શક્તિ આપનારમાં ગાયત્રી અમને જીવન જીવવાની પ્રેરણા આપો, એવો ગાયત્રી મંત્રનો અર્થ છે. બ્રહ્મા સવારે સેવા કરે, મધ્યાહ્ન કાળે 11 થી 2 વાગ્યા સુધી ચાલે અર્ઘ આપવો પડે. અને એનું સ્વરૂપ કેવું, સવારે રક્ત લાલ સ્વરૂપ છે, મધ્યાહ્ન સમયે શ્વેત સ્વરૂપ છે. સાવિત્રીમ યુવતીમ શુક્લામ શુક્લવસ્ત્રામ ત્રિલોચનામ ત્રિશુલિનીમ વૃચારૂઢામ યજુર્વેદેન સંસ્થિતામ રુદ્રાણી રુદ્રદૈવત્યામ રુદ્રલોક નિવાસિનીમ સાવિત્રી સંદસા માતમ રુદ્રયોની નમોસ્તુતે. ઉમાદેવીનું વાહન નંદી છે એમ મધ્યાહ્ન ગાયત્રીનું સ્વરૂપ શ્વેત છે, નંદી પર બિરાજમાન છે અને ભગવાન શિવ એની સેવા કરે છે. એક ઊંચેથી અર્ઘ આપવાનો હોય ગાયત્રી મંત્ર બોલીને. સાંજની સંધ્યા એ પિત્ત પીળા વસ્ત્રો, સવારે લાલ બપોરે શ્વેત અને સાંજે પિત્ત વસ્ત્રો એટલે પીળા વસ્ત્રો. વૃદ્ધામ સરસ્વતીમ કૃષ્ણામ પિત્ત વસ્ત્રામ ચતુર્ભુજામ શંખ ચક્ર ગદા પદ્મ હસ્તામ ગરુડ વાહન સંસ્થિતામ બજરિયાશ્રમ મહાવાસા માયાંતિ વિષ્ણુ મંડલાત આગચ વરદે દેવી ત્રક્ષરે વિષ્ણુવાદિની સરસ્વતી સંદસા માતમ બ્રહ્મ વિષ્ણુ યોનિ નમોસ્તુતે. સવારે ગાયત્રી, બપોરે સાવિત્રી અને સાંજે સરસ્વતી, એની સેવા ભગવાન વિષ્ણુ કરે. સવારે હંસનું વાહન, બપોરે નંદીનું વાહન અને સાંજે ગરુડનું વાહન ધારણ કરી આમ ત્રિકાળ સંધ્યા. પછી એનાથી આગળ શ્રી વિદ્યાના ઉપાસકો રાત્રિની અને નિશ્ચિત કાળની સંધ્યા, પણ 3 નહીં અત્યારે 1 થાય તો એ ઘણું. વામન ભગવાને જનોઈ ધારણ કરી, આ તો વામનથી છે. 7 ઋષિઓ ત્યાં પધાર્યા, બ્રહ્મા ખુદ જનોઈ આપે અને શું બાકી હોય. ચંદ્રમાએ દંડ આપ્યો, અદિતિ માતાએ લંગોટી પહેરાવી, બ્રહ્માજીએ કમંડલ આપ્યું, 7 ઋષિઓએ દર્ભનું આસન આપ્યું, સરસ્વતી માતાએ વર્ણમાલા આપી, માં અન્નપૂર્ણા ભિક્ષા પીરસવા આવે, માતાને ભિક્ષા પીરસવા બોલાવે, જનોઈ આપે ત્યારે આપ, સૌ જાણો છો. અહીં તો અન્નપૂર્ણા માતા આવ્યા છે, ગુરુ બૃહસ્પતિ એવા એનો ઉપદેશ આપે છે કઈ રીતે રહેવું. જનોઈ ધારી બ્રાહ્મણે એ અકારણ વૃક્ષનું છેદન કરવું નહીં, વૃક્ષ ઉપર ચડવું નહીં. આ દ્વારા વૃક્ષમાં પણ ભગવાન છે, છોડમાં રણછોડ, એ મહિમા એમણે સમજાવ્યો. ઊંડા જળમાં સ્નાન કરવું નહીં, કારણ કે પહેલાં 12 માસ જળ રહેતા ને પાણી, તો ત્યાં મગર ઇત્યાદિ જંતુઓ હોય,
એને નાનપણથી ઉપદેશ. વામન ભગવાનના ગુરુએ કહ્યું કે તું ભિક્ષા માગવા જા, માધુકરી માગજે, પાંચ ઘરની માધુકરી, રાંધેલું અનાજ લેવાનું અને પછી એને જળમાં જબોળીને આરોગવાનું, સ્વાદ વિનાનું કરીને ખાય. જેનું ભજન સરસ એનું ભોજન નીરસ, પણ જેનું ભોજન સરસ એનું ભજન નીરસ. આજે બ્રહ્મચાર્ય સાદું ભોજન, દૂધ ભાત દૂધ રોટલી, સાદું ભોજન એ સાત્વિકતા આપે. આજે વામન ભગવાન ભિક્ષા માગી લાવ્યા અને બૃહસ્પતિએ કહ્યું તું થોડી ભિક્ષા લાવ્યો, કોઈ મોટો બતાવે ને, મોટા યજમાન પાસે જાતો થાય ત્યારે કહ્યું કે ગુરુદેવ મને આપ બતાવો, હું મોટો કોણ એ મને ખબર નથી. તો કે બલિરાજા છે, જા નર્મદા કિનારે બલિરાજા છે. અને વામન ભગવાન ગુરુની આજ્ઞાથી બલિ મહારાજ પાસે જાય છે. આપણે વચ્ચે સુરેશભાઈ અહીંના અહીંયાની આમ તો જન્મભૂમિ અને વતન કહેવાય એટલે, પણ એમણે જામનગર જવાનું છે એટલે વામન ભગવાન બિહારમાંથી ચાલતા આપણી કથા સુધી આવે એને સમય આપી આયોજકને કહું છું. દીક્ષિત સાહેબ એમનો આદર કરી લે. ચંદુભાઈ બેટરી ઉતરી જાય તો ચાર્જર દ્વારા આપણે ચાર્જિંગ કરવી પડે ત્યારે આપણો મોબાઈલ ચાલી શકે. પણ સુરેશભાઈ ગુરુ પૂર્ણિમા હોય, યુવા આધ્યાત્મિક શિબિર હોય કે નાનો મોટો કોઈ પ્રસંગ હોય ત્યારે શિવકુંજ આશ્રમ આવીને એ બેટરી ચાર્જ કરાવી જાય છે. તો આપણે સૌ એમનું સ્વાગત કરીએ અત્યારે તાળીઓથી. આજે પણ પૂજ્ય બાપુની કથામાં એમને આવવાનું જ હોય, પણ જાહેર જીવનની વ્યસ્તતા છે એટલે એમને જામનગર જવાનું છે. બીજા બધા ઘણા બધા આમંત્રિત મહેમાનો અહીંયા આવ્યા છે, એમનો પણ આદર દૈવ પરિવાર કરવાનો છે. પણ વિશિષ્ટતાઓ છે એટલે વચ્ચે થોડુંક ભૂતભાઈ અને એમની સાથે જે પધાર્યા છે મહેમાનો, એમના નામ અમને ખબર નથી, પણ સુરેશભાઈની સાથે જે મહેમાનો પધાર્યા છે એ બધા જ પૂજ્ય બાપુ પાસે પધારે અને પૂજ્ય બાપુ પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કરે એવી નમ્ર વિનંતી. મુરબી સુરેશભાઈ અને એમની સાથે પધારેલા મિત્રો. સુરેશભાઈ બાપજી વ્યાસાસનેથી આદેશ છે કે આપણે અહીંયા આપ પધારો અને સૌને જય શ્રી કૃષ્ણ કરો. મુરબી સુરેશભાઈ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તખતગઢના આંગણે એટલે કે મારું પોતાનું ગામ, આ ગામના એક દીકરા તરીકે અહીંયા પ્રસંગમાં આવ્યો છું ત્યારે બારૈયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આજના રૂડા અવસરે વ્યાસપીઠને મારા વંદન કરું છું. વિશ્વવિખ્યાત સંત અને આપણા સૌનું ગૌરવ એવા પરમ આદરણીય સંત શ્રી સીતારામ બાપુના ચરણોમાં દંડવત વંદન કરું છું. માતાજીના ચરણોમાં પણ વંદન કરું છું. આપ સૌ બારૈયા પરિવારના આમંત્રણને માન આપીને આ કથાની અંદર પધાર્યા છો. આ સૌના ચરણોમાં ગામના દીકરા તરીકે વંદન કરું છું.
આજે સાંજે લગભગ કૃષ્ણ જન્મ છે બાપજી, આજે કૃષ્ણ જન્મ આજે છે, પરંતુ આજે જામનગર જવાનું, ગઈકાલે આવવાનું મેં વિચાર્યું હતું, પણ ગઈકાલે આપણા સ્વાતંત્ર સેનાની સરદારસિંહ રાણા, એટલે કે આપણા સાંસદ પહેલાં હતા, પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા, એમના દાદાના વેબસાઇટનું વિમોચન હતું, એટલે કાલે અમદાવાદ જવાનું થયું. આજે જામનગર જવાનું થયું એટલે મેં સવારે ચંદુભાઈને બાપુને ફોન કર્યો કે આજે જો નહીં અવાય કથામાં તો આવતીકાલે હું જામનગરથી મોડો આવવાનો છું, અને પરમ દિવસ મારે સ્ટેન્ડિંગ કમિટી છે એટલે 13 તારીખે પણ નહીં પહોંચાય. આમ તો છે ને કથા છે, ભાગમાં હોય તો અવાય, કારણ કે બાપુનું આમંત્રણ સાંકડાસર પણ હતું, પણ ત્યાં પણ નહોતું પહોંચી શકાણું. એટલે મેં કીધું જો ગામમાં નહીં જાઉં તો ગામના એક દીકરા તરીકે કંઈક ઉણપ લાગશે, એટલે ગમે એમ કરીને જામનગર જતા પહેલાં પણ વચ્ચે બાપુને થોડા હેરાન કરીને પણ તમારા વચ્ચે આવવાનો પ્રયાસ કર્યો છે. તમારા બધાની વચ્ચે વિક્ષેપ પણ પાડ્યો છે, કારણ કે ભાગવત સપ્તાહ અને બાપુને સાંભળવા એ આપણા માટે એક લાવો હોય છે, ત્યારે વિશેષ વાત નહીં કરતા. આજે બારિયા પરિવાર ચંદુભાઈને એમણે ખૂબ સરસ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. 7 દિવસ આપણે સૌ અહીંથી ભાગવત કથાનું રસપાન અહીંથી આપણે કરવાના છીએ, અને એમાંથી જીવનના ઘણા બધા ઉપદેશ આપણને મળતા હોય છે, કારણ કે ભાગવત એ મોક્ષનો ગ્રંથ છે. આપણે ત્યાં કહેવત છે કે ભાગવત વાંચવાથી કે ભાગવત સાંભળવાથી આપણને મોક્ષ મળતો હોય છે. આપણા ઘરે આપણા પિતૃ કોઈ બીમાર હોય, છેલ્લી ક્ષણો હોય, તો આપણે ભાગવત કથાનું એમને વાંચન કરીને એનો આત્માને મોક્ષ મળે એ માટે આપણે બધા ભાગવત કથાનું વાંચન કરતા હોય છે. એવા મહાન ગ્રંથોમાંનો એક આપણો ભાગવત ગ્રંથ, એનું રસપાન બાપુ અહીંથી 7 દિવસ આપણને કરાવવાના છે, ત્યારે આપણે સૌ બાપુના મુખેથી જે કાંઈ આપણા જીવનની અંદર ઉતારવા જેવું, કારણ કે ભાગવતની અંદર બધું જ આપણા જીવનમાં ઉતારવા જેવું જ હોય છે. ભાગવત એ ગંગા છે, આપણે ગંગાની અંદર સ્નાન કરીએ તો આપણે પવિત્ર થઈ જતા હોય છે, આપણા બધા પાપો એ ધોવાઈ જતા હોય છે. એમ ભાગવત સાંભળવાથી આપણા બધા પાપોમાંથી આપણને મુક્તિ મળતી હોય છે, આપણને મોક્ષ મળતો હોય છે. ત્યારે 7 દિવસ દરમિયાન અહીંથી જે બાપુના મુખેથી આપણને આપણા જીવનમાં ઉતારવા માટે જે પણ ભાથું મળે એ આપણે આપણા જીવનમાં ઉતારીએ, અને આપણે આપણું જીવન ધન્ય બનાવીએ, કારણ કે આપણે તો અંતે માણસ જીવ છીએ. સ્મશાન વૈરાગ્ય હોય, 7 દિવસ ભાગવત સાંભળીએ તો આપણને એવું લાગે કે આપણે પણ આવું કરવું જોઈએ. જેવું અહીંથી કથા મંડપમાંથી બહાર નીકળીએ એટલે પાછી સંસારની માયા લાગી જાય, ને પાછું સાચું ખોટું મંડીએ કરવા. અને એમાંથી મુક્તિ માટે આ બધી કથાઓને આવા બધા આયોજનો થતા હોય છે. ચૈત્ર મહિનો છે એટલે શહેરની મુખ્ય જવાબદારી છે, લાખાય શહેરની અંદર કથા હોય, માંડવા હોય, સપ્તાહ હોય, બધે જવાનું થતું હોય છે. પરંતુ બાપુનો હંમેશા આગ્રહ હોય છે કે કથામાં અવાય તો આવજો, એટલે આજે જામનગર જવાનું હતું, પણ મેં કીધું અહીંથી પાલીતાણા થઈને પછી હું જામનગર જઈશ. પરંતુ જે રીતે હજી પણ બાપુની કથા દેવગાણા મુકામે લગભગ 18 તારીખથી બાપુ છે ને, 18 તારીખ તો જેટલો આપણે લાભ લઈ શકાય એટલો લેવો જોઈએ. બારિયા પરિવારને ગામ વતી અભિનંદન આપું છું કે આવું સરસ રૂડું કાર્ય એમણે ભાગવત સપ્તાહનું, તખતગઢ આપણું નાનું ગામ છે અને નાના ગામની અંદર આવું સરસ આયોજન કરીને સગા સંબંધીઓને બધાને બોલાવીને એમાંય પાછી વાડીએ કથા રાખી, એટલે રસ્તે બધા બે બાજુથી આવે ને તો ખબર પડે કે ચંદુભાઈને એમ થાય રસ્તો ક્યાંક બનાવવાની જરૂર હોય એવું લાગે છે.
હું યાર સથરાવાળા રસ્તેથી આવ્યો ને હજી અહીંથી આમ ગામમાં થઈને જવાનો છું, પરંતુ ચિંતા નહીં કરતા, હું મેયર હતો ત્યારે આના 90 લાખ રૂપિયા આપણે મંજૂર કરાવ્યા છે. આનંદીબેન ત્યારે મુખ્યમંત્રી હતા અને મારો નાનો ભાઈ કેસી દાંધલિયા એ કારોબારીનો ચેરમેન હતો. પ્રવીણભાઈ મને એમ છે સરપંચ હતા. ત્યારે મેં આનંદીબેન પાસે કહે કે ભાઈ અમારું તખતગઢ ગામ નાનું, એમાં હું મેયરની જવાબદારીમાં, ભાઈ ચેરમેન, તમારા ગામનો રોડ ન બને એ વ્યાજબી નહીં. એટલે બેને અમારું મોટું નામ સાંભળીને રકમ પણ મોટી મંજૂર કરી દીધી, એટલે સંપાદન વધારે આવ્યું. એટલે જમીન સંપાદનની પ્રક્રિયામાં લાંબો સમય લાગ્યો. ગઈકાલે જ મેં જિલ્લા પંચાયતના એક્સીએન મડિયા સાથે વાત કરી હતી કે અમારી તખતગઢ ચોપડા સથરા રોડની ફાઇલ એક પડી છે, એટલે કાલે જ એમણે સહી કરીને પાછી સરકારમાં મોકલી છે, એટલે તાત્કાલિક આ રસ્તો બને એના માટે અમારો પ્રયત્ન છે. આ કોઈ ઉપકાર નથી, મારું પોતાનું ગામ છે એટલે મારી જવાબદારી પણ છે. અને ગામનું જે કાંઈ કામ હોય, વિકાસનું કામ હોય, અમારા પૂર્વજોએ, અમારા વડીલોએ, અને એમાંય મારા ખાસ મારા પિતાશ્રીને મારે યાદ કરવા પડે આજે, કે એમણે હંમેશા ગામના કોઈ પણ રચનાત્મક કામ હોય, કોઈ પણ વિકાસનું કામ હોય, કોઈ પણ ધાર્મિક કામ હોય, તો હંમેશા એમણે ગામ માટે સહકાર આપ્યો છે. અને અમને પણ એ શિખામણ આપતા ગયા છે કે ગામનું કોઈ સારું કામ થતું હોય તો એમાં હંમેશા સહકાર આપજો, એ પણ અમને પણ શિખામણ આપીને ગયા છે. ત્યારે અમારી પણ જવાબદારી છે કે ગામમાં જ્યાં કાંઈ વસ્તુ બને, ગામની જે કાંઈ અપેક્ષાઓ હોય એ તમારે પરિપૂર્ણ કરવાની છે. આપણે ગામમાં શિવ મંદિર બનાવ્યું, ચંદુભાઈને જગ્યા આપીને મંદિરનું બાંધકામ કર્યું, પણ બાપુ એમને કીધું ભાઈ તમારે બધી મૂર્તિઓ તમારે અપાવવાની છે. એટલે તમામ મૂર્તિઓ એ મારા પિતાશ્રી બચ્ચુભાઈ ભીખાભાઈ ધાંધલિયા, એ બધી મૂર્તિઓ એ અમારા તરફથી અમે લીધી છે. અને ગામમાં જ્યાં કંઈ હમણાં રામદેવ પીરનું મંદિર બન્યું, નંદાભાઈને આવ્યા કે ભાઈ તમારી પાસેથી મોટા ફાળાની અપેક્ષા છે, મેં કાંઈ વાંધો નહીં, તમે તાર લખી નાખો જે તમને અપેક્ષા હોય લખી નાખ. કુદરતે અમને આપ્યું છે તો અમારી પણ જવાબદારી છે. અને ગામના કારણે આટલા મોટા થયા છે, ગામે જ અમને મોટા કર્યા છે, ત્યારે ગામ પ્રત્યે અમારી વિશેષ જવાબદારી હોય છે. એટલે ગામના જે કોઈ વિકાસના કામોમાં, કોઈ ધાર્મિક કામ હોય, વિકાસનું કામ હોય, કોઈના સુખ દુઃખનો પ્રસંગ હોય, તો એમાં હંમેશા અમારું પરિવાર એમાં ઊભું રહ્યું છે. ને અમે પણ આવતા દિવસોમાં જ્યાં અમારે જરૂર પડશે ગામને, ત્યાં ગામના કામ માટે ઊભા રહીશું. ફરી વખત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અહીંથી 7 દિવસ આપણે સાંભળીને આપણા જીવનમાં એ ભાથું આપણે ઉતારીએ અને આપણે આપણું જીવન ધન્ય બનીએ. વિશેષ સમય નહીં લેતા ફરી વખત આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ કરી વિરમું છું. માદરે વતન, પિતાના સંસ્કાર અને ગામના વિકાસની કોઈ પણ જવાબદારી મોરબી સુરેશભાઈ સ્વીકારી છે કે આ ગામના વતની છે, આ ગામની ધૂળ એમનો જન્મ થયો છે. તો દેવ પરિવાર વતી અને સમગ્ર ગામ વતી અહીંના સૌને આભાર ન હોય, પણ આયોજન થયું છે અને પધાર્યા છે ત્યારે દેવ પરિવાર વતી આપ સૌનો આભાર. હવે એક આદ્ય શક્તિ બહુચરમાના નામ પર રામદેવ પીર યોગ મંડળ પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુના ચરણોમાં, આમ તો બાપુ ભેટ પૂજા સ્વીકારતા નથી, પણ એમની વિનંતી છે એટલે મને કે તમારા સાહેબ પહોંચાડી દેવા અહીંયા વ્યાસાસને જાવન છે, એટલે જવાબદારી સાથે બાપુના ઠપકાની અપેક્ષા સાથે આ કવર અમને પહોંચાડી. સૌને જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયાલાલ કી જય. સુરેશભાઈને સમયની પાબંદી હોવાને લીધે ભાગવત કથાના અહીં વ્યાસ ભગવાનને વંદન કરી અને એમણે જે ગામ પ્રત્યેના ઋણમાંથી મુક્ત થવા અને એમના પરમ પૂજ્ય પિતાશ્રીને યાદ કરી નિખાલસપણે અમને શિખામણ દેતા ગયા છે. શિખામણ તો માવતર હારી જ આપતા હોય, પણ એનો અમલ કરવો, એ આજે ખુલ્લામાં અમલ કરવા માટે થઈને વાત કરવી કે અમને કહી ગયા છે એ મોટી વાત છે. આટલી ઊંચાઈએ વચતા પિતાજીને યાદ કરીને આજે મુશ્કેલી છે. પિતાનું નામ લેવા લોકો તૈયાર નહીં, એટલે એને બદલે સીડી ને પીડી ને આરડી ને એવા નામ બોલે,
આમ પૂછી ભાઈ તારા બાપાનું નામ લે ને હું વાંધો તને એને બદલે આ કહ્યું એ બીજું આ ગામ સાથેના ઋણાનુબંધ સુરેશભાઈ એક વાતની યાદ આપું લોકો કહે છે મને સાંભળવા મળે છે કે આ કથાનું આયોજન તખતર ગામમાં પહેલી વાર આટલું મોટું થયું છે અને પ્રતિષ્ઠા પછી પ્રતિષ્ઠામાં સારું કામ ત્યારે પણ હું હાજર હતો રાતે મૂર્તિઓ એ સમયે શિવજી પધરાવવામાં આવ્યા છે મને ખ્યાલ છે પણ નાનકડા ગામમાં એ પંચવટી જેવું સંપન્ન સહકારથી ગામ રહે એટલા માટે તમે અત્યારે માદરે વતન છોડીને બહાર જીવન વિકાસ માટે ગયેલા એ પણ આ રીતે ધ્યાન આપો છો એ બદલ તમને ધન્યવાદ અને તમારા જીવનમાં તમે પણ આવી રીતે જે લાગણી અને ગામ પ્રત્યેનો પ્રેમ છે એમાંથી લોકો પણ પ્રેરણા લે કે વતન પ્રત્યે પ્રેમ કેવો હોવો જોઈએ શંકરાચાર્ય મહારાજ ત્યાગી બન્યા ને તો પણ એમણે એમની માતા એ કહ્યું કે બેટા મારા અગ્નિ સંસ્કાર તારે હાથે થવા જોઈએ તું સંન્યાસી ભલે થા મને વચન આપ અને એ તો શિવંશ કહેવાય છે એમણે વચન આપ્યું હતું કે માં હું આવીશ જાઉં અને આ તો યોગ પુરુષ એમણે યોગમાં જાણી લીધું શેખ હિમાલયથી દક્ષિણ કાલડી ગામમાં કેરળના હાથમાં દંડ છે અને માં એનો અંતકાળ નજીક છે ત્યારે આવીને ઊભા રહ્યા નમો નારાયણ નારાયણ કોણ આવ્યું મૈયા મેં સંન્યાસી હું તું સંન્યાસી છો જાપા છો મારે સંન્યાસીની જરૂર નથી પંડિતની જરૂર નથી વિદ્વાનની જરૂર નથી મારે તો મારો શંકર જોઈએ અને શંકરાચાર્યએ દંડ મૂકી અને માને પ્રણામ કર્યા ને અને માથે હાથ ફેરવો માં રાજી થઈ અને હસતા હસતા એણે પ્રયાણ કર્યું શંકરાચાર્ય જેવો દીકરો સામે ઊભો હોય એને તો ગતિ જ થાય ને પણ એમણે ત્યાગી બનીને પણ વચન નભાવ્યું હતું આ બધું મોટા પુરુષો જગતને પ્રેરણા આપવા માટે આ કાર્ય કરતા હોય એની એવા ઋણાનુબંધ જરૂર પણ એવી મોહ નથી હોતો લાગણી પણ જગતના લોકો આજે માને કેમ રાખવી એ ગૃહસ્થ છે એ નથી રાખી શકતા ત્યારે ત્યાગી બનીને પણ બ્રાહ્મણોએ વિરોધ કર્યો તારે સંન્યાસીને હવે સ્ત્રીને ન અડાય ત્યારે એણે એમ કહ્યું હતું કે જે શરીરમાંથી આ શરીર બન્યું છે એને ન અડાય માના 99 ટીપા છે લોહીના એક ટીપું માત્ર પિતાનું એમ બોલ્યા શંકરાચાર્ય કે 99 બુંદમાંથી જ આ શરીર બન્યું એ માને ન અડાય બ્રાહ્મણો જતા રહ્યા શંકરે ખભે દેહ લઈ અને માને પોતાના ઘરના ફળિયા વચ્ચે અગ્નિદાહ આપ્યો વિધિઓ બધી કરી અને માને પ્રણામ કરી અને એ જતા રહ્યા પણ જગતને પ્રેરણા આપવા માટે મોટા પુરુષોએ કે વતનનો પ્રેમ એટલે અહીં જોયું મેં એ રાજકીય ભાષામાં નહોતા બોલતા એણે દીખાલસતાથી બધું કબૂલ કરી અને તો એને અહીં રોડ બનાવવામાં જે બની રહ્યો છે ને એ આવતી પેઢીઓમાં પણ કામ આવવાનું એટલે કોઈ ખેડૂત ભાઈઓને માનસિક દુઃખ થતું હોય કે આ ક્યાં લાવ્યા એવું બનતું હોય પણ એના માટે પણ કલ્યાણકારી છે એ રોડ બળદો છે ને એના પગ બધા માટે બે બાજુ ખાડા છે અને જવાની મુશ્કેલી છે ત્યારે એ પણ એને સહકાર આપી અને રોડ થવા દે જેથી કરીને ખૂબ દ્વારકામાં આ ઘટના છે સુરેશભાઈ બેટ દ્વારકામાં તમે જાણો છો આનંદીબેને એનું ખાતમુહૂર્ત કર્યું પહેલાં હોડીવાળા થોડા કચવાણા ત્યારે હોડીવાળાને કહેવામાં આવ્યું ભાઈ તમને ધંધો મળી રહેશે હોડીમાંથી રિક્ષા કરો પાલીતાણામાં પહેલાં ઘોડાગડીવાળા બહુ હતા જૈનો વાહનમાં ન બેસે ને એવું બધી માન્યતા જૈન સાધુઓની સાધુ થાય ને પછી વાહનમાં ન બેસે પણ તો એટલે ઘોડાને જ તમે હેરાન કરો તો ઘોડો ડબલ દુઃખી થાય મને તો આ બગી હોય ને આમ ફાવે નહીં કોઈ જીવને પરેશાન કરીને આપણે જલસા કરવા યંત્ર બરાબર છે પણ ઘોડો છે એ હેરાન થાય પણ બીજો અર્થ એ થાય કે એ બાને ઘોડાને નિરણ તો
કારણ કે ઓલો નહીંતર ક્યાંથી નિર્ણય નીરી શકે, એટલા માટે બેસું. તો એ રિક્ષાવાળા વિરુદ્ધમાં ગયા, હલામાં ઘોડાગાડીવાળા, એને કહેવામાં આવ્યું ભાઈ તમે રિક્ષા લઈ લેજો, તમને સરકાર તરફથી કુટીર ઉદ્યોગમાંથી મળશે, પણ તમે આ થવા દો. અને આજે પાલતાણામાં 100 જેટલી રિક્ષાઓ ફરતી થઈ ગઈ, સિટી બસની વાત આવી ગઈ. એમ શરૂઆતમાં અઘરું લાગે કે આપણા સ્વાર્થ માટે આપણને ગમે નહીં, પણ એ લાંબે ગાળે બહુ ફાયદાકારક હોય છે. એટલે રોડ છે એ બને ને, તો એ અહીંથી પ્રાર્થના કરું જલ્દી બને. અને દરેક ખેડૂત ભાઈ બહેનોને ચાલવાનું હોય, હું જોઉં છું સાંજે ગાડી લઈને જતો એ બહેનો દીકરીઓ દૂધના બોગરા માથે લઈને, અને ભૂલથી સહેજ પગ લપસ્યો તો દૂધે ઢોળાય ને એનો હાથ પગ ભાંગે. એટલે હું મારા પોપટલાલને કહું હાવ ધીમી આગજે ભાઈ, કોઈ બેન ઊભી હોય ને, એટલે એ માટે રોડની વાત સારી કરી, એના માટે પ્રયત્ન કરજો. અને એ દ્વારકાવાળા બેટ દ્વારકાના લોકોને, કારણ કે મારી દર વર્ષે ત્યાં કથા હોય, એટલે એ થોડીક સુરેશભાઈએ કહ્યું આમ જવાબદારી સમજાવવાની આવતી હોય, એટલે બ્રાહ્મણો આવ્યા મને કે આમાંથી કોઈને તમે કહી શકો તો. એટલે એમને કહ્યું ભાઈ હોડી છે ને એને બદલે તમે રિક્ષા લઈ લેજો, અને તમારી રિક્ષા આ હોડી કરતાં 3 ગણી ચાલશે. કારણ કે પછી દ્વારકા અને બેટ દ્વારકાનો વાહન વ્યવહાર શરૂ થઈ જાય, એટલે એને તેનું મળી રહેવાનું. અને હોડી આવો બાપુ, કૃષ્ણદાસ બાપુ આપણી વચ્ચે પધાર્યા છે ગોપાલ આશ્રમથી. આમ કેટલીક સમસ્યાઓનો ઉકેલ આવી કથાઓ દ્વારા આવતો હોય છે. તો ભાગવત કથાને હવે સુરેશભાઈ આગળ લઈ જઈએ, આપણને જામનગર જવું હોય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, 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 રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ. વામન ભગવાન છેક બિહારથી ચાલતા સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ ગિરનારના દર્શને આવે છે, ત્યારે સમય હતો કાર્તક શુક્લ એકાદશી. 33 કરોડ દેવતાઓ સાથે રાખી અને દત્ત ભગવાનની પ્રદક્ષિણા પ્રથમ વામનજીએ કરેલી, અને વામન ભગવાન કાર્તક સુદ એકાદશીથી 14 સુધી એ પરિક્રમા કરી. બટુકભાઈ બેઠા ને ખ્યાલ નતો, આજે પરિક્રમા કરી. કારણ કે અમે જૂનાગઢ, ત્યારે બટુકભાઈને ખાસ એને પરેશાન કરી, કંઈક વાહન જોતું હોય ને તો. આજે એવું કહેવાય છે કે વામન ભગવાને સૌ પ્રથમ ગિરનારની પરિક્રમા કહેવાય કરી, અને એને હિસાબે લીલી પરિક્રમા કહેવાય છે. પૂનમના દિવસે સોમનાથ ગયા, આજ સુધી આ બધું શરૂ છે. પૂનમના દિવસે સોમનાથમાં મોટો મેળો ભરાય, 300,000 માણસો પૂનમના દિવસે હોય છે. આમાંના કેટલાક અમારા મહાપ્રભુજી એવા જઈ આવ્યો હોય, પણ એ પૂર્ણિમાનો મેળો ત્યારથી ભરાય. હવે આપણે પરિક્રમાઓને યાદ આપી દઉં, 4 પરિક્રમાનો મહિમા શાસ્ત્રોમાં છે. એમાં પહેલી પરિક્રમા છે માતપિતાની, જાત્રા કરવા જાઓ ગમે ત્યાં, પણ માતપિતાને પગે લાગીને પરિક્રમા ન કરીએ જ કાંઈ નહીં, ભાવથી પગે લાગીએ અને એની ઈચ્છા સંતોષીએ, એટલે એ પરિક્રમા. માતપિતાની પહેલી પરિક્રમા કોણે કરી? ગણપતિ મહારાજે. ગણપતિ અને કાર્તિકે એમાં શિવજી હસ્યા, નાના બાળકો હોય ને એને બીજી આમ પૂછે તો
બાળક શું પૂછે કે નક્કી નહીં, એનો પ્રશ્ન નિખાલસ હોય, આપણે જવાબ ના આપી શકીએ એવો પ્રશ્ન હોય. એક બાળકી પાંચમું ભણતી મારી પાસે, દેવ શિવજીનું કાંઈ વાસણું નહીં હોય ને એને માંજવા દઉં, એક દી બેઠી બેઠી કે હે સાહેબ, ત્યારે બાપુ નહોતો, એટલે હે સાહેબ, એ કે શંકર ભગવાનના મા બાપનું નામ શું હોય, હું કેવું એને. બાળક તો ગમે પૂછે, એની જ્યાં સુધી નિખાલસતા છે, શંકર ભગવાનના માતા પિતાનું નામ, એ મેં કીધું એ ભગવાન છે, એને માતા પિતા ન હોય, એણે બધાના માતા પિતાનું સર્જન કર્યું. તો કે એવું થોડું હોય, મા બાપ તો હોય જ ને, તમારે કહેવું નથી. મેં કીધું પણ હવે હું કરું, બાળકનો નિર્દોષ પ્રશ્ન હોય છે. ગણપતિ મહારાજ અને કાર્તિકેય ઊભા છે, શિવજી અને પાર્વતી બેઠા, એમાં સંસારની લગ્નની વાત નીકળી, એટલે ગણપતિ બોલ્યા, અમારા લગ્ન ક્યારે કરશો? શિવજી કહે, જો પૃથ્વીની પ્રદક્ષિણા જે ભાઈ પહેલો ફરી આવે ને એના લગ્ન પહેલાં. કાર્તિકેય તો ખીજાળ મોટા, એ તરત ઉડ્યા મોર લઈને, એનું વાહન મોર છે. હવે ગણપતિને મુશ્કેલી થઈ, એક તો હાથીનું જાડું શરીર, એનું વાહન ઉંદરડ્યું કેટલેક જઈ શકે. એટલે ગણપતિ દાદાએ સાત પ્રદક્ષિણા મા બાપની કરી અને પછી એમ કહી દીધું કે મેં સાંભળ્યું છે કે માત પિતાની પ્રદક્ષિણા કરે એને પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ મળે, એટલે મારા લગ્ન પહેલાં કરો. અને એમાં એના લગ્ન થાય એ કથા રિદ્ધિ સિદ્ધિ સાથે બ્રહ્માની પુત્રીઓ. પણ કાર્તિકે આવીને એને ખબર પડી કે પહેલાં લગ્ન ગણપતિના એટલે ઈશાયા, અને શ્રી શૈલ પર્વત પર જતા રહ્યા. માં રડતા રડતા ત્યાં મનાવા ગયા, આવ્યા નહીં. શિવજી પણ ગયા, કાર્તિકેય પધાર્યા નહીં. અને આજે પણ કાર્તિકેય અને માં સરસ્વતી બેયનું વાહન મોર છે, અને બેય સંયમી દેવ દેવી છે. કાર્તિકેય સ્વામી જ્યાં બેઠા એણે તપ કર્યું, શિવજી પ્રસન્ન થયા, એણે કીધું કે હવે હું અહીંયા જ રહીશ હું પણ, એટલે એમ એ શિવજીનું નામ પડ્યું છે મલ્લિકાર્જુન, શ્રી શૈલ મલ્લિકાર્જુન. આપણું ભારતનું બીજું જ્યોતિર્લિંગ છે, સૌરાષ્ટ્રે સોમનાથમ છ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ, પરિલ્યામ વજનાથમ છ ડાકિન્યમ ભીમશંકરમ, સેતુબંધે તુ રામેશમ નાગેશમ દ્વારકાવને, વારાણસીમ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે, હિમાલયે તુ કેદારમ તુષ્મેશમ શિવાલયે, એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠે નર, સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરેણ ન વિનશ્યતિ. 12 જ્યોતિર્લિંગ આપણા છે. પછી કેટલીક સમસ્યાઓ લોકોના, પણ અહીં બુદ્ધિ દોડાવ્યા વિના આપને કહું, શ્રદ્ધાથી શિવજી અખંડ છે, અજન્મા છે. એના કારણે જે જ્યોતિર્લિંગ છે ને ત્યાં શ્રીફળ વધેરાય છે, જ્યોતિર્લિંગ પ્રગટ છે, સ્વયંભૂ પ્રગટ થયા. પણ શિવજી અખંડ ને અજન્મા છે એના હિસાબે એને કોઈ ફળ વધારી શકાતું નથી, શ્રીફળ આખું, કારણ કે એ અખંડ છે, અજન્મા છે. શિવજીના મંદિરની પ્રતિષ્ઠા હોય ને તો એ દરવાજેથી શિવલિંગ ન આવે, ઉપરથી, એ માતાના ઉદરમાં ગયા નથી શિવજી, એણે તે જ પણ મૂક્યું ને, એટલે શિવજીનું પ્રતિષ્ઠાન. પણ આ અખંડ ને અજન્મા એ જ એનો જવાબ છે. અને ત્યાં બુદ્ધિ દોડાવ્યા વિના શ્રદ્ધાથી એવા શ્રી 12 જ્યોતિર્લિંગો આપણા, એમાં પહેલું સોમનાથ, એની વાત એક દિવસ થઈ ગઈ કે ચંદ્રને વરદાન આપ્યું. આજે પહેલી પ્રદક્ષિણા માત પિતાની ગણપતિ મહારાજે કરી, બીજી પરિક્રમા ગિરનારની, જે પરિક્રમા વામન ભગવાને કરી, અત્યારે વામન ચરિત્ર છે એટલે આપણે કહું, 33 કરોડ દેવતાઓને સાથે રાખી, અને એનું પ્રમાણ હજી આજે છે ત્યાં વામન સ્થલે, વામન ભગવાનનું મંદિર એ શહેરમાં છે, એનું એક ટ્રસ્ટ છે, ત્યાં જમીન ગૌશાળા બધું છે. વામન ભગવાન
જ્યાં રોકાયા દેવતાઓને લઈ. એ ગિરનારથી 15 કિલોમીટર દૂર વંથલી ગામ છે. વંથલી નામ કેમ પડ્યું? વામન સ્થલી ઉપરથી વંથલી થયું છે, કારણ કે આધાર વિના તો વાત કરાય નહીં. તો હું તો ત્યાં એ જિલ્લામાં હતો એટલે વારંવાર બધું જોયું છે. પણ વામન સ્થલી ઉપરથી વંથલી શહેર આજે પણ એ છે, જૂનાગઢની બાજુમાં. એ વામન ભગવાન બીજી લીલી પરિક્રમા એણે કરી. ત્રીજી માર્કંડેય ઋષિએ, ભગવાન શંકર ધ્યાનમાં બેઠા છે અને એના શરીરમાંથી પસીનો છૂટો અને પરસેવાના બિંદુ પડ્યા ને એમાંથી એક કન્યા પ્રગટ થઈ. શિવજીની સમાધિ છૂટી એટલે કે દેવી આપ કોણ છો? ત્યારે કહે છે કે પ્રભુ હું આપની કન્યા છું, આપણા શરીરમાંથી પ્રગટ થઈ, આપણા પરસેવાના બિંદુમાંથી. ત્યારે કે તમે જળમાંથી પ્રગટ થયા છો ને, તો જળ રૂપે તમે વહો અને સમુદ્રને મળો. એ વિંધ્યાચલ પર્વત અને જળ રૂપે શિવજીને આનંદ થયો ને, શિવજી આનંદ પામ્યા કે તમે મને આનંદ આપ્યો છે એટલે તમારું નામ નર્મદા રહે છે. નર્મદદાતી ઇતિ નર્મદા, જે આનંદ આપે છે તે નર્મદા. નર્મદા એટલે આનંદ, નર્મ એટલે આનંદ, આનંદ આપે. નર્મદદાતી ઇતિ નર્મદા, જે આનંદ આપે છે તે. બોલ શ્રી નર્મદા મૈયાની જય. હમણાં એનું થોડું ગૌરાવીશ, પણ એ નર્મદા મૈયા એમ કહ્યું, પ્રભુ આપ મારે બંને કિનારે પાર્વતી સહિત વસજો. તો નર્મદા છેક માઇકલ પર્વતથી લઈ અને આપણા ગુજરાતમાં ભરૂચ એટલે દહેજ પાસે નર્મદા અને સમુદ્રનો જ્યાં મેળાપ છે ત્યાં સુધી શિવ મંદિરો છે, અને મોટા શિવ મંદિરો. નર્મદા શિવકન્યા છે, ગંગા મૈયા જેવું જ એનો મહિમા છે. દરેક દેવતાઓએ ત્યાં તપ કર્યું છે, દરેક ઋષિઓએ નર્મદાના કાંઠે તપ કર્યું. ગંગા જેવો જ નર્મદાનો મહિમા. અને આજે ત્યાં હજી પણ ઋષિઓ તપે છે. એ નર્મદા મૈયા ભગવાન શંકરાચાર્ય તપ કરતા નર્મદાનો જે મહિમા ગાયો છે. સબિંદુ સિંધુ સુષ્કલ તરંગ ભંગ રંજિતમ વિષત્સુ પાપ જાત જાત કારી વારી સંયુતમ કૃતાંત દૂત કાલ ભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. તદંબુલીન દીનમીન દિવ્ય સંપદાયકમ કલોમલોક ભારહારી સર્વતીર્થનાયકમ સુમચ્છ કચ્છ નક્ર ચક્ર ચક્રવાક શર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. મહાગભીર નિરપૂર પાપ દૂત ભૂતલમ વનત્સમત્સ પાતકારી દારિતાપદમ જલમ જગલ્લયે મહાભયે મૃકુંડ સૂનુ હર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વતં તદેવ મે ભયં ત્વદંબુ વિક્ષિતં યદા રુકુંડ સૂનુ શૌનકા સુરારી સેવિ સર્વદા. પુનર્ભવાપ્તિ જન્મજં ભવાપ્તિ દુઃખ વર્મદે. ત્વદીય પાદ પંકજં નમામિ દેવિ નર્મદે. ત્વદીય પાદ પંકજં નમામિ દેવિ નર્મદે. અલક્ષ લક્ષ કિન્નરાસુરાદિ પૂજિતમ સુલક્ષ નીર ધીર ધીર કક્ષિ લક્ષ પૂજિતમ વસિષ્ઠ શિષ્ટ પિપ્પલાદિ કર્દમાદિ શર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ
स्वामी देवी नर्मदे सनत कुमार नाचिकेत कश्यप द्विषट्पदे हृतं स्वकीय मानसेषु नारदादि षट्पदे कविन्दुरन्ति देवदेव राजकर्म शर्मदे त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे लक्ष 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 पाप लक्ष सार सायुधं ततस्तु जीव जन्तु तन्तु भुक्ति मुक्तिदायकं निरंजि विष्णु शंकर स्वकीय धाम वर्मदे त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे अहोमृतं स्वनं श्रुतं महेश केश चातटे किरात सूत वाडवेश पंडिते शठे नटे तुरंत पाप ताप हारि सर्व जंतु शर्मदे त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे इदं तु नर्मदाष्टकं त्रिकालमेव ये सदा पठन्ति ते निरन्तरं न यान्ति दुर्गतिं कदा सुलभ्य देह दुर्लभं महेश धाम गौरवं पुनर्भवान रानवे विलोक्य यान्ति रौरवं पुनर्भवान रानवे विलोक्य यान्ति रौरवं बोल श्री नर्मदा मैया की जय। ये नर्मदा ने किनारे भृगु कच्छ એટલે હાલનું ભરૂચ વામન ભગવાન ત્યાં પધાર્યા બ્રાહ્મણો ઉઠીને ઉભા થયા કારણ કે બ્રાહ્મણોએ આ 7 વર્ષના બાળ સ્વરૂપને દિવ્ય તેજ જોયું ને બ્રહ્મતેજ બ્રહ્મતેજનો અર્થ કર્યો શ્રીધર સ્વામીએ કે જેના દર્શન કરતાં સત્કર્મ કરવાની પ્રેરણા મળે એનું નામ બ્રહ્મતેજ બીજું પરિચય વિના પ્રણામ કરવાની ભાવના જાગે એનું નામ બ્રહ્મતેજ બાકી ઋષિ મુનિઓના શરીર રૂખા સુખા હોય શિયાળામાં વસાણું ખાઈ તેજ મારવા માંડે પણ એ તો માત્ર જીવવા માટે ખાતા હોય પણ બ્રહ્મતેજ ક્યાં જાય આજે બ્રાહ્મણો દોડીને આમ બલિ પાસે આવ્યા મહારાજ કોઈ એવો મોટો પંડિત આવ્યો છે અને ચારે વેદનું પઠન કરે એમનું સ્વરૂપ વામન નાના છે પણ વિદ્વાન છે ચાર વેદ અને 6 શાસ્ત્ર જાણે કંઠસ્થ હોય કેટલી ભાષા જાણે છે કારણ કે પશુ પક્ષી બેઠા હોય તો એને જ વાતો કરે તો કે પશુ પક્ષીની ભાષા પણ જાણે છે બ્રાહ્મણને ક્યાં ખબર હાથ હોય સૌનો સર્જનહાર પોતે આવ્યો છે આજે આ દિવ્ય બાળકના દર્શન કરવા લોકોની ભીડ જામી બલી મહારાજે વિંધ્યાવલી રાણી પાસે સામગ્રી મગાવી પૂજાની અને બ્રાહ્મણોએ વેદ મંત્રોથી હરિ ઓમ સહસ્ર શ્રી રેખા પુરુષ સહસ્ર સભૂમિગું સર્વત સ્મૃત્વા તતિષ્ઠ દશાંગુલમ પુરુખ એવેદગું સર્વં જગભૂતં જચ ભાવ્યમ ભૂતામ્રે તત્વશેષાનો જદન્નેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમાતો જાયાં ચ પુરુખ પાદોશ્ચ વિશ્વાત ભૂતાનિ ત્રિપાદશામ્રતં દિવિ ત્રિપાદુર્ધ્વ ઉદેત પુરુખ પાદોશ્રેહ ભવત પુનઃ તતો વિખ્વં વક્રામચાશનાન શને અભિતતો વિરાડ જાયત વિરાજો અધિપુરુખ સચાતો અત્યરિચ તપચાદ ભૂમિ મથો પુરહ તસ્માદગ્ના સર્વહૂતઃ સમૃતં મૃખદાજ્યં પશુસ્તાં ચક્રે વાયવ્યાનારણ્યા ગ્રામ્યા ચ